સુરતના સચિન વિસ્તારમાં વર્ષ 2004માં હથિયારો સાથે ધારના ગુનામાં સજા પામેલો કેદી 2 વર્ષ બાદ જૂનાગઢ જેલ તોડી ફરાર થઈ ગયો હતો. ગુનાખોરી છોડી નામ બદલી દિલ્હીમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર કલરકામ અને સેન્ટિંગનું કામ કરતા કેદીને સુરત ક્રાઇમ બ્રાન્ચે દિલ્હીથી ઝડપી લીધો હતો. મૂળ ઉત્તર પ્રદેશના વતની અને પલસાણાના બગમુરા ખાતે રહેતા ભુજબલ કામટા કેવટે 2004માં સાગરીતો સાથે મળી પિસ્તોલ તેમજ છરા સાથે સચિન વિસ્તારમાં યાદના કારખાનામાંથી યાદના તાકાની લૂંટ કરી હતી. આ અંગે સુરત ક્રાઇમ બ્રાન્ચે ગુનો નોંધી તેની ધરપકડ કરી જેલ હવાલે કર્યા બાદ તેને કોર્ટે 5 વર્ષની સજાનો હુકમ કર્યો હતો. ભુજબલને જૂનાગઢ જેલમાં પાકા કામના કેદી તરીકે રાખવામાં આવ્યો હતો. જોકે ગત 16 સપ્ટેમ્બર 2006ના મળસ્કે 3:45 તેણે અન્ય કેદીઓ સાથે મળી ડુપ્લિકેટ ચાવી વડે બેરેકનું તાળું ખોલી ધાબા પરથી ભાગવાનો પ્રયાસ કર્યો હતો, પણ તે સફળ નહીં થતા મેઇન ગેટ પાસેથી ભાગવાની કોશિશ કરતા જેલ હવાદારે તેને રોક્યો હતો. ત્યારે તેના પર હુમલો કરી તેના મોઢામાં ડૂચો મારી ઝાડ સાથે બાંધી મેઇન ગેટની ચાવી છૂંટવી દરવાજો ખોલી ફરાર થઈ ગયો હતો. આ અંગે જૂનાગઢ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો, પરંતુ તે પકડાયો ન હતો. દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચની ઘરફોર્સ કોર્ટને બાતમી મળી હતી કે ભુજબલ નામ બદલીને હાલ દિલ્હીમાં રહે છે. આથી એક ટીમ ત્યાં ગઈ હતી અને નવી દિલ્હીના બાલકરામ ત્રિરમપુરા ખાતે રહેતા અને હાલ 38 વર્ષના ભુજબલને ઝડપી લીધો હતો. ક્રાઇમ બ્રાન્ચે તેની પૂછપરછ કરતા જાણવા મળ્યું હતું કે તે જૂનાગઢથી ભાગીને વતન ઉત્તર પ્રદેશ ગયો હતો. ત્યાં પણ રહેવાને બદલે તે દિલ્હી રહેવા ચાલ્યો ગયો હતો. વધુ સમય દિલ્હીમાં જ રહેતા ભુજબલે ગુનાખોરી છોડીને પોતાનું નામ બદલીને ગુલશન રાખ્યું હતું અને કન્સ્ટ્રક્શન સાઇટ પર કલરકામ અને સેન્ટિંગનું કામ કરતો હતો. તેણે 4 મહિના અગાઉ જ પોતાનાથી 14 વર્ષ નાની યુવતીને ભગાવીને લગ્ન પણ કર્યા હતા. ક્રાઇમ બ્રાન્ચે તેનો કબજો જૂનાગઢ પોલીસે સોંપવા તજવીજ હાથ ધરી છે. સુરત શહેરમાં જે નાસ્તા ફરતા આરોપીઓ છે તથા પેરોલ ફરલો જમ્પ જે આરોપીઓ છે એને પકડવા માટે મેરબન પોલીસ કમિશનર સાહેબ દ્વારા ખાસ એક ડ્રાઇવનું આયોજન કરવામાં આવેલું હતું. એને લઈને એડિશનલ પોલીસ કમિશનર શ્રી શરદ સિંઘલ સાહેબ દ્વારા ક્રાઇમ બ્રાન્ચના બધા અધિકારીઓનું ડે ટુ ડે મોનિટરિંગ કરી રહેલા હતા. આ દરમિયાન PI શ્રી જે એન ઝાલા સાહેબ અને એમની ટીમ વર્કઆઉટ કરી રહી હતી. દરમિયાન DM રાઠોડ PSI અને એમની ટીમને એક સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળે છે કે સુરત શહેરની અંદર ધારની અંદર પકડાયેલા આરોપી જેનું નામ છે ભુજબલ કામતા કેવટ, જેને નામદાર કોર્ટ દ્વારા સજા કરવામાં આવેલી હતી અને એ હાલમાં જૂનાગઢ મધ્યસ્થ જેલ ખાતે સજા કાટી રહેલ હતો અને એ 2006ની અંદર પોતે ત્યાંથી જેલ બ્રેક કરીને ભાગી ગયેલ હતો. આ જે આરોપી છે આટલા વર્ષથી ભારતના અલગ અલગ રાજ્યોની અંદર એ પોતાની ઓળખ છુપાવી પોતાના પરિવારથી ડિસ્કનેક્ટ રહી અને મજૂરી કામ કરતો હતો અને દરેક વર્ષે પોતાના ઠેકાણા બદલતો રહેતો હતો. આવા જે આરોપીઓ છે એ નાસ્તા ફરતા હોય એને પકડવા માટે PSI DM રાઠોડ અને ટીમને એક હ્યુમન સોર્સિસથી બાતમી મળે છે કે ઉપરોક્ત આરોપી છે એ દિલ્હી ખાતે રહી અને ત્યાં મજૂરી કામ કરે છે, પોતાનો વેશપલટો કરી નાખેલ છે અને પોતાની ઓળખ છુપાવે છે. આવી સ્પષ્ટ અને ચોક્કસ બાતમી મળતા ક્રાઇમ બ્રાન્ચની ટીમ ત્યાં દિલ્હી જાય છે અને એ ભુજબલ કામટા કેવટને પકડી પાડવામાં આવેલ છે. આ જે ભુજબલ કેવટ છે એ જ્યારે પકડાયેલો હતો સુરત શહેરમાં 2004માં એ વખતે એનો જે હુલિયો છે એ અને અત્યારે હાલમાં જે પકડાયેલો છે એનો હુલિયો એકદમ અલગ હતો અને પોતાની કબૂલાત કરતા અને અમુક શરીર ઉપરના જે ચિહ્નો હતા એને ઓળખતા આ જે પોતે જે ભુજબળ છે એની ઓળખ થયેલ હતી. બનાવ 2004નો છે. આ ભુજબળ અને એના અન્ય સાથીદારો સાથે મળી અને સુરત શહેરની અંદર યાનની એક મોટી લૂંટ કરે છે અને લૂંટ કરવા માટે એ લોકોએ પિસ્ટલનો ફાયર આર્મ્સનો ઉપયોગ કરેલો હતો અને આ ગુનાના કામે સુરત ક્રાઇમ બ્રાન્ચે એને પકડેલ હતો અને એ નામદાર કોર્ટની અંદર ચાલી જતા એને 5 વર્ષની સજા થયેલ હતી અને એને જૂનાગઢ મધ્યસ્થ જેલમાં પાકા કામના કેદી તરીકે એમને રાખવામાં આવેલ હતો. આ બાબતે 16/9/2006ના રોજ ઉપરોક્ત આરોપી છે એ પોતાની બેરેકની ડુપ્લિકેટ ચાવી બનાવે છે અને આ ડુપ્લિકેટ ચાવીથી એ પોતે બેરેક ખોલી અને ત્યાંથી ઉપરથી દિવાલ કૂદી અને નાસવા જાય છે, પણ એમાં એનો પ્રયત્ન સફળ થતો નથી. ત્યારબાદ એ પોતે ત્યાં મેઇન ગેટ ઉપર આવે છે અને ત્યાં જે જેલ હવાલદાર હોય છે એમને મોઢાના ભાગે ડૂચો મારે છે, તેમજ એમને ઝાડ સાથે બાંધી અને એમની પાસેથી મેઇન ગેટની ચાવી લઈ અને પલાયન થઈ જાય છે. આમ આશરે
18 થી 20 વર્ષ જૂનો નાસ્તો ફરતો આરોપીને પકડી પાડવામાં આવેલ છે અને મધ્યસ્થ જેલ જૂનાગઢ ખાતે એમને મોકલવાની તજવીજ કરવામાં આવેલ છે. બ્યુરો રિપોર્ટ, એલકે સ્ટાર ન્યૂઝ, સુરત.